મિત્રો પેપર 501 ગ્રુપ થિયરી એમાં યુનિટ 3 જોઈ છે આપણે એમાં સાયક્લિક ગ્રુપ વિશે તો સાયક્લિક ગ્રુપના છેલ્લા લેક્ચરમાં આપણે એક બે થિયરમ જોઈ ગયા તો લાસ્ટ લેક્ચરમાં આપણે મેઇન અગત્યનું થિયરમ જોયું કે એની સબગ્રુપ ઓફ એ સાયક્લિક ગ્રુપ ઇઝ સાયક્લિક કોઈ પણ સાયક્લિક ગ્રુપ હોય તો એનો દરેક સબગ્રુપ એ પણ સાયક્લિક જ હોય તો એ થિયરમમાં આપણે આ એક અગત્યનું થિયરમ અગત્યનું રિઝલ્ટ આપણે આ જોયું હતું કે if H not equal to singleton set E is a subgroup of cyclic group G equal to angle bracket A, then K is a least positive integer such that A raised to K belongs to H. So then H equal to angle bracket A raised to K થાય તો G એ સાયક્લિક ગ્રુપ હોય તે equal to angle bracket A એટલે કે સાયક્લિક ગ્રુપ G નો જનરેટર A છે તો એનો કોઈ સબગ્રુપ H not equal to singleton set E હોય તો એક પોઝિટિવ ઇન્ટિજર K એવો મળતો હોય કે જેથી A raised to K belongs to H થાય તો H એ H નો જનરેટર એંગલ બ્રેકેટ H નો જનરેટર A raised to K થાય એટલે કે H equal to સાયક્લિક સબગ્રુપ એંગલ બ્રેકેટ A raised to K થશે તો એની કોરોલરીના ફોર્મમાં આપણે આ એક અગત્યનું રિઝલ્ટ જોશું all subgroup of Z plus are exactly of the form NZ and belongs to Z તો ગ્રુપ Z plus આપણે જાણવી છે તો એનો દરેક સબગ્રુપ એ આવા ફોર્મમાં જ હોય NZ and belongs to Z આપણે એક આ વસ્તુ તો જાણવી છે કે we know that for every n belongs to Z and Z is a subgroup of Z plus આપણે આગળ જોઈ ગયા છે યુનિટ 1 માં દરેક n belongs to Z માટે NZ એ Z plus નો સબગ્રુપ થાય જ છે તો આ રિઝલ્ટથી આપણને એ મળે છે કે આ NZ સિવાયનો Z plus નો કોઈ સબગ્રુપ નથી Z plus ના દરેક સબગ્રુપ એ આ NZ ના ફોર્મમાં જ છે તો let any subgroup H not equal to singleton set 0 0 એ Z નો આઈડેન્ટિટી એલિમેન્ટ છે ઓફ Z plus તો આપણે જાણીએ છીએ Z એ સાયક્લિક ગ્રુપ છે એનો જનરેટર 1 છે તો Z equal to angle bracket 1 અને K is a smallest positive integer such that 1 raised to K belongs to H લે તો H બરાબર થશે angle bracket 1 raised to K તો H એ ઝાડનો સબગ્રુપ લે છે તો એના એલિમેન્ટ 1 raised to n એવા ફોર્મમાં જ હોય તો ધારો કે એક પોઝિટિવ ઇન્ટિજર K માટે આ K એ સ્મોલેસ્ટ પોઝિટિવ ઇન્ટિજર છે કે જેથી 1 raised to K belongs to H થતું હોય તો આપણે ઉપર રિઝલ્ટ જોઈ ગયા થિયરમનું એ મુજબ H બરાબર એંગલ બ્રેકેટ 1 raised to K થાય અને 1 raised to K એટલે આપણે જાણીએ છે 1 raised to K એટલે અહીંયા બાઇનરી ઓપરેશન Z ઉપર પ્લસ છે તો 1 raised to K બરાબર થશે 1 plus 1 plus 1 K times અને 1 plus 1 plus K times એટલે કેટલા થશે તો equal to K થાય તો અહીંયા 1 raised to K બરાબર K મૂકી દેશું તો H બરાબર એંગલ બ્રેકેટ K થશે એંગલ બ્રેકેટ K એટલે ક્યાં એલિમેન્ટ થશે એંગલ બ્રેકેટ K એટલે K ઝેડ થાય એ આપણે જાણવી છે તો એના એલિમેન્ટ્સ આવા ફોર્મમાં હશે 0 પ્લસ ઓર માઇનસ K પ્લસ ઓર માઇનસ 2K અપ ટુ સો ઓન એટલે કે આ સેટ એ K ઝેડ થાય
તો આપણે Z પ્લસનો સબગ્રુપ H નોટ ઇક્વલ ટુ સિંગલટન સેટ 0 લીધો, તો એ આવા ફોર્મમાં જ મળે છે કે Z ફોર સમ પોઝિટિવ ઇન્ટિજર k માટે. હવે H બરાબર જો સિંગલટન સેટ 0 હોય તો ઇક્વલ ટુ 0 Z થાય. તો આમ કોઈ પણ સબગ્રુપ લઈએ આપણે તો એ આવા ફોર્મમાં જ થશે કે Z અથવા 0 Z, એનો અર્થ આવા ફોર્મમાં છે and Z for n belongs to Z માટે. તો Z પ્લસનો દરેક સબગ્રુપ એ and Z ફોર્મમાં છે for n belongs to Z. બીજો એક અગત્યનો થિયરમ જોશું એ સાયક્લિક ગ્રુપ G with generator A is finite if and only if there exists a positive integer k such that a raised to k equal to e થાય. અહીંયા k એ સ્મોલેસ્ટ સંકેત વાપરશું. a raised to k equal to a અને further order of g equal to order of a થાય. અહીં જે સાયક્લિક ગ્રુપ છે એનો જનરેટર a લે છે, તો આ ગ્રુપ G એ ફાઇનાઇટ ગ્રુપ હોય તો અને તો જ આપણે પ્રૂવ કરીશું કે એક પોઝિટિવ ઇન્ટિજર k એવો મળે કે જેથી e raised to k equal to e થાય. વધુમાં આપણે આ પણ કહી શકશું કે ઓર્ડર ઓફ G બરાબર ઓર્ડર ઓફ a થાય. એનો અર્થ શું થયો કે ઇન a finite cyclic group the order of a group and its generator are same. તો ફાઇનાઇટ સાયક્લિક ગ્રુપ હોય તો એ ગ્રુપ અને એના જનરેટર બંનેનો ઓર્ડર સરખો જ હોય. સાબિતી જોશું. Let G equal to angle bracket A be a cyclic group where A belongs to G હોય જ એનો જનરેટર છે. તો if and only if બંને બાજુ પ્રૂવ કરવું છે, first let positive integer k such that a raised to k equal to e થાય. તો સૌપ્રથમ આપણે આ મુજબ લઈએ છે કે ધારો કે પોઝિટિવ ઇન્ટિજર k મળે છે કે જેથી a raised to k equal to e થાય. તો શું પ્રૂવ કરવું છે? we have to prove that G is finite. તો આ સાયક્લિક ગ્રુપ G એ ફાઇનાઇટ સેટ છે એ આપણે પ્રૂવ કરશું. તો હવે સેટ કેપિટલ M આ મુજબ ડિફાઇન કરશું. કેપિટલ M ઇક્વલ ટુ એવા પોઝિટિવ ઇન્ટિજર t નો સેટ કે જેથી a raised to t equal to e થતું હોય. તો M equal to t belongs to n such that a raised to t equal to e થાય. તો અહીંયા આપણને આ પોઝિટિવ ઇન્ટિજર k અહીંયા આપણે લીધો જ છે કે જેથી a raised to k equal to e થાય. તો આ પોઝિટિવ ઇન્ટિજર k માટે આ કન્ડિશન સેટિસ્ફાય થાય છે, a raised to k equal to e થાય છે. તો therefore k belongs to m થશે. આ k એ સ્મોલ સંકેત વાપરશું. તો m માં એક એલિમેન્ટ તો છે જ k. તો therefore આપણે કહી શકશું કે capital M is a non-empty subset of capital N. capital N એટલે શું છે? આ set of all natural numbers. કેપિટલ M એ એવા બધા નેચરલ નંબરનો સેટ લીધો આપણે કે જેથી a raised to t equal to e થતું હોય. તો નોન એમ્પ્ટી સેટ છે માટે બાય પ્રિન્સિપલ ઓફ વેલ ઓર્ડરિંગ એટલે કે સુક્રમિતાના સિદ્ધાંત મુજબ આપણે કહીએ કે M has a least element say M. તો આ કેપિટલ N ના સબસેટ કેપિટલ M માં એક નાનામાં નાનો એલિમેન્ટ હોય છે, લિસ્ટ એલિમેન્ટ, એને આપણે સ્મોલ m કહેશું. તો સ્મોલ m બિલોંગ્સ ટુ કેપિટલ M છે. કેપિટલ M માંનો આ સ્મોલેસ્ટ પોઝિટિવ ઇન્ટિજર છે સ્મોલ m. તો એનો અર્થ એવો થયો કે સ્મોલ m ઇઝ લીસ્ટ પોઝિટિવ ઇન્ટિજર સચ ધેટ e raised to m equal to e થાય છે. કેપિટલ M માં છે એનો અર્થ શું થયો? કેપિટલ M માં એવા
પોઝિટિવ ઇન્ટીજર લીધા કે જેથી a raised to k equal to e થાય. તો અહીંયા I am એ કન્ડિશન સેટિસ્ફાય કરે છે. m belongs to capital M છે તો એ કન્ડિશન સેટિસ્ફાય કરે તો a raised to m equal to e થશે. અને લિસ્ટ પોઝિટિવ ઇન્ટીજર લીધો છે. લિસ્ટ એલિમેન્ટ કેપિટલ M નો એનો અર્થ સ્મોલ m is the least positive integer such that a raised to m equal to e થાય. અને આપણે રિઝલ્ટ 1 કહેશું તો ઓર્ડર ઓફ એલિમેન્ટના ઓર્ડરની ડેફિનેશન મુજબ આપણે કહીશું કે ઓર્ડર ઓફ a ઇક્વલ ટુ m થશે. ઓર્ડર ઓફ a ઇક્વલ ટુ m થતો હોય તો a raised to m ઇક્વલ ટુ e થઈ જાય. a raised to m ઇક્વલ ટુ e થાય. તો આપણે પ્રૂવ કરીશું કે આ ગ્રુપ G ઇક્વલ ટુ સેટ આ મુજબ થાય. a સ્ક્વેર a ક્યુબ અપ ટુ a raised to m minus 1 અને a raised to m equal to e. તો G માં આટલા જ એલિમેન્ટ હોય. આટલા જ એટલે કેટલા થશે આ એલિમેન્ટ m. તો જો G માં આટલા જ એલિમેન્ટ છે એ પ્રૂવ કરી દઈએ તો આપણે કહી શકશું કે G is finite. તો હવે a belongs to G છે અને G છે ગ્રુપ છે. આ બે સેટ ઇક્વલ કરવા છે તો બંને એકબીજાના સબસેટ છે એ પ્રૂવ કરશું. તો એ જેનો એલિમેન્ટ છે જે ગ્રુપ છે તો a belongs to G તો છે જ. તો a into a belongs to G થાય એટલે કે a square belongs to G થાય તો a square into a એટલે a cube which also belongs to G થાય. તો up to a રીતે a raised to m minus 1 belongs to G. a raised to m minus 1 into a એટલે કે a raised to m belongs to G. a raised to m બરાબર a છે. એ belongs to G થાય. તો આ દરેક જેના જ ગ્રુપ જેના એલિમેન્ટ છે બહુ ઓબ્વિયસલી કહી શકશું. તો આ જે સેટ છે એ સબસેટ ઓફ G તો થાય છે. તો હવે G ઇક્વલ ટુ આ સેટ બતાવવા માટે G સબસેટ ઓફ આ સેટ a સ્ક્વેર અપ ટુ a raised to m minus 1 a raised to m equal to e એ પ્રૂવ કરીશું. તો એ પ્રૂવ કરવા માટે જ G નો કોઈ પણ એલિમેન્ટ b લઈ લેશું. લેટ એની એલિમેન્ટ b belongs to G. G બરાબર એંગલ બ્રેકેટ a છે. એંગલ બ્રેકેટ a નો અર્થ શું છે કે ઇક્વલ ટુ સેટ આ મુજબ છે a raised to n where n belongs to Z. તો આ b આવા ફોર્મમાં હશે a raised to p for some p belongs to Z માટે. તો આપણે બે ઇન્ટીજર જાણવે છે કે એક તો અહીંયા p મળે છે અને બીજો m છે. તો બાય ડિવિઝન એલ્ગોરિધમ એટલે કે ભાગ સિદ્ધાંત ઉપરથી આપણે કહી શકશું p ને m વડે ભાગતા ધારો કે ભાગાકાર q અને શેષ r મળે છે એ મુજબ. તો there exists integer q and r such that p equal to mq plus r. જ્યાં આ રિમાઇન્ડર r એ લેસ ધેન ડિવાઇઝર m હોય તો where 0 less than or equal to r less than m હોય. હવે b equal to a raised to p છે અને p બરાબર mq plus r મળે છે તો b equal to a raised to mq plus r થશે. a raised to mq plus r એને આપણે આ મુજબ કહી શકશું a raised to mq into a raised to r. a raised to mq બરાબર લખીએ છીએ a raised to m raised to q into a raised to r. a raised to m બરાબર એ ઉપર જોઈએ આપણે તો a raised to q into a raised to r. a raised to q એટલે એ જ થઈ જાય into a raised to r. એ આઈડેન્ટિટી એલિમેન્ટ છે તો ઇક્વલ ટુ a raised to r થશે. તો આ એલિમેન્ટ b બરાબર a raised to r થાય છે જ્યાં r ની વેલ્યુ આપણે ઉપર જોઈએ મુજબ 0 less than or equal to r less than m છે. એનો અર્થ less than or equal to m minus 1 થશે. તો b equal to a raised to r આવા ફોર્મમાં r ની આટલી વેલ્યુ લઈ શકે. r બરાબર 0 લઈ તો
a raised to 0 એટલે આઈડેન્ટિટી એલિમેન્ટ e થઈ જાય. r ની વેલ્યુ 1 લઈ તો a, r ની વેલ્યુ 2 લઈ તો a સ્ક્વેર અપ ટુ r ની વેલ્યુ m-1 માટે એલિમેન્ટ a raised to m-1 થશે. તો g નો કોઈ પણ એલિમેન્ટ b લીધો તો એ b એ આ સેટમાંનો જ કોઈ એલિમેન્ટ છે. તો એનો અર્થ શું થયો કે g એ સબસેટ ઓફ a set e a સ્ક્વેર અપ ટુ a raised to m-1. તો એને આપણે રિઝલ્ટ 3 કહી દઈએ. 2 માં આપણે પ્રૂવ કર્યું આ સેટ ઇઝ એ સબસેટ ઓફ g અને 3 માં પ્રૂવ કર્યું g સબસેટ ઓફ આ સેટ. તો એ બંને ઉપરથી g ઇક્વલ ટુ આ સેટ થઈ જશે a સ્ક્વેર અપ ટુ a raised to m-1. And also by the definition of m, we can say that our elements a square a raised to m-1 are all distinct elements. So to m ની definition, m is the least positive integer છે કે જેથી a raised to m equal to e થાય. So therefore આ બધા જ distinct elements થશે. And therefore આમાં કેટલા એલિમેન્ટ છે? m એલિમેન્ટ. તો જેમાં m એલિમેન્ટ છે એનો અર્થ g is finite set અને order of g બરાબર m થશે. ઉપર આપણે એ પણ જોઈ ગયા કે order of a બરાબર m છે. આપણે અહીંયા order of a equal to m છે એ આપણે જોઈ ગયા છે. તો g નો ઓર્ડર m થાય છે એના જનરેટર a નો ઓર્ડર પણ m થાય છે. એનો અર્થ ગ્રુપ g અને એના જનરેટર a નો ઓર્ડર સરખો છે. તો આમ આપણે પ્રૂવ કર્યું કે આ કન્ડિશન સેટિસ્ફાઈ થતી હોય કઈ કન્ડિશન કે એક પોઝિટિવ ઇન્ટિજર એવો હોય કે જેથી a raised to k equal to e થાય તો આપણે જોયું કે g is finite. તો હવે એનાથી ઉલટું પ્રૂવ કરશું કે conversely let cyclic group g equal to angle bracket a is finite. અને પ્રૂવ કરશું we have to prove that there is a positive integer k such that a raised to k equal to e થાય. So since g is finite, order of g equal to k for some k belongs to n માટે થશે. તો g finite set છે તો ધારો કે g માં k એલિમેન્ટ છે એનો અર્થ order of g બરાબર k છે. કોઈ k belongs to n માટે એટલે કોઈ પોઝિટિવ ઇન્ટિજર k માટે order of g બરાબર k લેશું. Now since g is finite by Lagrange theorem આપણે જોઈ ગયા છે કે for a belongs to g a raised to order of g equal to એ Lagrange theorem ની corollary. એમાં આપણે જોઈ ગયા છે કે a belongs to g માટે a raised to order of g બરાબર e થાય જો g એ finite set હોય તો. તો અહીંયાથી finite set છે તો a belongs to g માટે a raised to order of g બરાબર e થશે. order of g બરાબર k છે અહીંયા તો અહીંયા a raised to k equal to e થશે. તો આમ આપણે પ્રૂવ કર્યું કે g equal to angle bracket a is finite and there exists a positive integer k such that a raised to k equal to e થાય છે. તો આમ આપણે મને પ્રૂવ કરી દીધું કે જો સાયક્લિક ગ્રુપ g બરાબર એંગલ બ્રેકેટ a ફાઇનાઇટ હોય તો પોઝિટિવ ઇન્ટિજર k મળે કે જેથી a raised to k equal to e. અને પહેલા આપણે પ્રૂવ કર્યું કે જો પોઝિટિવ ઇન્ટિજર k એવો મળતો હોય કે જેથી a raised to k equal to e થતું હોય તો આપણે પ્રૂવ કર્યું કે g is a finite set અને order of g equal to order of a એટલે કે ગ્રુપ અને એના જનરેટરનો ઓર્ડર સેમ હોય.
તો હવે એની corollary જોશું. Cyclic group G equal to angle bracket A is infinite if and only if 0 is the only integer such that a raised to 0 equal to e થાય. તો cyclic group G equal to angle bracket A infinite cyclic group હોય તો if and only if આપણે prove કરશું 0 is the only integer such that a raised to 0 equal to e થાય. તો first let G equal to angle bracket A cyclic group is an infinite cyclic group. ધારો કે G એ infinite cyclic group છે એ મુજબ લઈ અને prove કરીશું કે 0 is the only integer such that a raised to 0 equal to e થાય છે. તો એનાથી ઉલટું ધારીએ આપણે. ધારો કે there is a positive integer k such that a raised to k equal to e થાય છે. ધારો કે કોઈ પોઝિટિવ ઇન્ટીજર k એવો મળે છે કે જેથી a raised to k equal to e થાય છે. તો ઉપરના થિયરમમાં જોઈ ગયા કે તો સાયક્લિક ગ્રુપ G equal to angle bracket A એ ફાઇનાઇટ સેટ હોય. પણ અહીંયા તો આપણને શું આપેલું છે? G equal to angle bracket A is infinite set. So thus we get contradiction. Therefore our supposition is wrong. So ધાર્યું હતું કે પોઝિટિવ ઇન્ટીજર k છે કે જેથી a raised to k equal to e એ ખોટું છે. Therefore શું કહી શકશો? That does not exist positive integer k such that a raised to k equal to e. અને તો એના ઉપરથી બહુ ઇઝીલી કહી શકશું કે તો that does not exist કોઈ પણ નેગેટિવ ઇન્ટીજર k such that a raised to k equal to e થાય. તો પોઝિટિવ ઇન્ટીજર k નો મળતો હોય કે જેથી a raised to k equal to e થાય તો નેગેટિવ ઇન્ટીજર પણ ન મળે કે જેથી a raised to k equal to e થાય. તો એકેય ન મળે, પોઝિટિવ ઇન્ટીજર ન મળે કે નેગેટિવ ઇન્ટીજર ન મળે. તમે એમ કહેતા હોય કે નેગેટિવ ઇન્ટીજર k એવો મળે છે કે નેગેટિવ ઇન્ટીજર છે કે જેથી a raised to k equal to e થાય છે. તો k નેગેટિવ ઇન્ટીજર હોય તો માઇનસ k કેવો થશે? માઇનસ k પોઝિટિવ ઇન્ટીજર થશે. માઇનસ k પોઝિટિવ ઇન્ટીજર થાય તો a raised to માઇનસ k અહીંયા બંનેનો ઇન્વર્સ એલિમેન્ટ લઈ લે ઇક્વલ ટુ e ઇન્વર્સ a raised to k નો ઇન્વર્સ એલિમેન્ટ e raised to માઇનસ k ઇક્વલ ટુ e નો ઇન્વર્સ એલિમેન્ટ. તો a raised to માઇનસ k ઇક્વલ ટુ e નો ઇન્વર્સ એલિમેન્ટ બરાબર e જ થઈ જાય. તો માઇનસ k એ પોઝિટિવ ઇન્ટીજર મળ્યો કે જેથી a raised to માઇનસ k ઇક્વલ ટુ e થાય. તો એક પોઝિટિવ ઇન્ટીજર મળ્યો કે જે આ કન્ડિશન સેટિસ્ફાય કરે, પણ એ તો અહીંયા આપણને મળતું નથી. એ ના પાડે છે કે અહીંયા does not exist એની કોઈ પણ પોઝિટિવ ઇન્ટીજર k ન મળે કે જેથી a raised to k ઇક્વલ ટુ e થાય. તો આ પોઝિટિવ ઇન્ટીજર માટે પણ આ કન્ડિશન સેટિસ્ફાય થાય એવું શક્ય ન બને. એનો અર્થ શું થયો? કોઈ પણ નેગેટિવ ઇન્ટીજર પણ ન જ મળે. તો therefore આપણે કહી શકશું પોઝિટિવ ઇન્ટીજર ન મળે કે નેગેટિવ ઇન્ટીજર પણ ન મળે કે જેથી આ કન્ડિશન a raised to k ઇક્વલ ટુ e સેટિસ્ફાય થતી હોય. તો એનો અર્થ શું થયો? a raised to 0 બરાબર તો e થાય જ હંમેશા. આપણે ડેફિનેશન જાણવી છે કોઈ પણ એલિમેન્ટની 0 ઘાત ઇક્વલ ટુ ગ્રુપમાં એનો આઈડેન્ટિટી એલિમેન્ટ થાય. તો 0 is the only integer by success that a raised to 0 equal to e થશે. હવે conversely prove કરશો that 0 is the only integer such that a raised to 0 equal to e. અને તો આપણે prove કરશું કે g equal to angle bracket a એ infinite હોય. તો આપણે prove કરવું છે કે આ g સાયક્લિક ગ્રુપ G એ ઇન્ફાઇનાઇટ સેટ છે. તો એનાથી ઉલટું ધારીશું
suppose G equal to angle bracket A is finite. તો ધારો કે G એ સાયક્લિક ગ્રુપ છે, એનો જનરેટર A છે અને ફાઇનાઇટ સેટ છે. તો ઉપર થિયરમ જોઈ કે એ મુજબ તો there exists positive integer k such that e raised to k equal to e થાય. પણ અહીંયા આપણે જે લીધું છે એ મુજબ તો 0 એકમાત્ર ઇન્ટિજર છે કે જેથી e raised to 0 equal to e થાય. તો અહીંયા કોઈ પોઝિટિવ ઇન્ટિજર માટે આ કન્ડિશન સેટિસ્ફાય થાય એ શક્ય નથી. તો thus we get contradiction and therefore our supposition is wrong. Should I write to G equal to angle bracket A is finite a photo and also here G equal to angle bracket A is infinite set. તો આમ આપણે બંને બાજુ પ્રૂવ કરી દીધું કે cyclic group G equal to angle bracket A is infinite. A infinite હોય તો 0 is the only integer such that a raised to 0 equal to e થાય. અને a raised to 0 equal to e થાય એવો 0 એકમાત્ર ઇન્ટિજર હોય તો આપણે પ્રૂવ કર્યું કે G equal to angle bracket A is infinite. તો આમ સાયક્લિક ગ્રુપ G એ ઇન્ફાઇનાઇટ છે. ઇન્ફાઇનાઇટ હોય તો અને તો જ આપણે પ્રૂવ કર્યું 0 is the only integer such that a raised to 0 equal to e થાય. વધુ એક અગત્યનો થિયરમ જોશું. Any two infinite cyclic groups are isomorphic. કોઈ પણ બે infinite cyclic group હોય તો એ isomorphic જ હોય. તો let G equal to angle bracket A and G dash equal to angle bracket B are infinite cyclic groups. આપણે infinite cyclic groups લીધા તો આ બે ગ્રુપ એ આઇસોમોર્ફિક છે એ પ્રૂવ કરવું છે. તો we have to prove that G is isomorphic to G dash. એ પ્રૂવ કરવું છે. તો G is isomorphic to G dash પ્રૂવ કરવા માટે G to G dash એક આઇસોમોર્ફિઝમ હોય છે. આઇસોમોર્ફિઝમ મીન્સ એક એવું મેપિંગ કે જે 1 1 onto અને preserves binary operation એ કન્ડિશન સેટિસ્ફાય કરે. તો એ માટે એક મેપિંગ ડિફાઇન કરશો. Define a mapping of G to G dash as follows. G equal to angle bracket A છે એનો અર્થ શું છે? G equal to આ મુજબ સેટ છે a raised to n belongs to Z અને G dash બરાબર angle bracket B છે. તો equal to એ સેટ છે b raised to n for n belongs to Z. તો a raised to G અને So G equal to set a raised to n belongs to Z. G dash equal to set b raised to n where n belongs to Z છે. તો આપણે મેપિંગ આ મુજબ ડિફાઇન કરશું કે G ના એલિમેન્ટ a raised to n માટે phi of a raised to n equal to G dash નો એલિમેન્ટ b raised to n for every n belongs to Z માટે. So we show that phi G to G dash is an isomorphism. So isomorphism prove કરવા. First we prove that phi is 1 1. 1 1 prove કરવા. Let for any element a raised to n a raised to m belongs to G માટે phi of a raised to n equal to phi of a raised to m dash where n and m એ શું છે? belongs to Z. It means integer છે. તો phi of a raised to n બરાબર phi ની ડેફિનેશન મુજબ b raised to n થશે. phi of a raised to m બરાબર b raised to m થશે. તો બંને બાજુ આપણે
b રેસ ટુ m ના ઇનવર્સ એલિમેન્ટ b રેસ ટુ માઇનસ m વડે મલ્ટીપ્લાય કરી દેશું. તો આ બાજુ લેફ્ટ હેન્ડ સાઈડ b રેસ ટુ n માઇનસ m થશે, રાઈટ હેન્ડ સાઈડ b રેસ ટુ m માઇનસ m એટલે કે b રેસ ટુ 0 થશે. b રેસ ટુ 0 બરાબર g ડેશનો આઈડેન્ટિટી એલિમેન્ટ e ડેશ થશે. તો b રેસ ટુ n માઇનસ m ઇક્વલ ટુ e ડેશ થાય છે. તો અહીંયા આ g ડેશ ઇક્વલ ટુ એંગલ બ્રેકેટ a ઇનફાઇનાઇટ સાયક્લિક ગ્રુપ છે. તો ઉપર થિયરમ જગ્યા એ મુજબ 0 is the only integer such that b raised to 0 equal to e થાય. એને બદલે અહીંયા આઈડેન્ટિટી એલિમેન્ટ e ડેશ કેવો હોય તો e ડેશ કહી દઈશું. તો આ થિયરમ મુજબ ઉપરના કે 0 is the only integer હોય કે જેથી b raised to 0 equal to e ડેશ થાય. તો અહીંયા n માઇનસ m મળે છે, b raised to n માઇનસ m equal to e ડેશ થાય છે. તો આ n માઇનસ m એ ઇન્ટીજર એ 0 જ હોય છે કે 0 સિવાય બીજો ન હોય. તો n માઇનસ m ઇક્વલ ટુ 0 અને therefore આપણે કહીશું કે n ઇક્વલ ટુ m થાય અને therefore a raised to n ઇક્વલ ટુ a raised to m થાય. તો આમ આપણે પ્રૂવ કર્યું કે for any element a raised to m belongs to G માટે phi of a raised to n equal to phi of a raised to m લીધું હતું અને પ્રૂવ કર્યું કે a raised to n equal to a raised to m થાય છે. અને therefore આપણે કહીશું કે phi G to G dash is 1-1 મેપિંગ અને આપણે રિઝલ્ટ 1 કહી દેશું. હવે પ્રૂવ કરશું કે phi is on top. એ માટે કોડોમેઇન G dash નો કોઈ પણ એલિમેન્ટ લેશું. કોડોમેઇન G dash નો એલિમેન્ટ b raised to m belongs to G dash લેશું. તો where m belongs to z હશે. તો m belongs to z માટે a raised to m belongs to G થાય. એ એલિમેન્ટ a છે. અહીં લખી દઉં ફરીથી a raised to m belongs to G થાય. તો m belongs to z માટે a raised to m belongs to G હોય અને phi ની ડેફિનેશન ઉપરથી phi of a raised to m equal to b raised to m થાય. તો આમાં કોડોમેઇન G dash નો કોઈ પણ એલિમેન્ટ b raised to m લીધો તો એના માટે ડોમેઇન ગ્રુપ G નો એલિમેન્ટ a raised to m એવો મળે છે કે જેથી phi of a raised to m equal to b raised to m થાય. અને therefore આપણે કહીશું કે phi G to G dash is on top mapping. અને આપણે રિઝલ્ટ 2 કહી દેશું. So now we have to prove that 5 results binary operation. એ પ્રૂવ કરવા માટે let any element a raised to n a raised to m belongs to G where n m belongs to charge. તો ગ્રુપ G અને G dash માટે બાઇનરી ઓપરેશન તો મલ્ટિપ્લિકેશન આપણે વાપરીએ છીએ સાયક્લિક ગ્રુપમાં. તો phi of a raised to n into a raised to m equal to આ મુજબ થવું જોઈએ કે phi of a raised to n into phi of a raised to m એ મુજબ થવું જોઈએ. તો હવે phi of a raised to n into a raised to m equal to phi of a raised to n into a raised to m બરાબર થશે a raised to n plus m. અને આ n અને m બંને ઇન્ટીજર છે belongs to z છે. તો બેનો યુઝ્યુઅલ એડિશન n plus m also belongs to z થાય એટલે કે એ પણ ઇન્ટીજર છે અને ઇન્ટીજર માટે યુઝ્યુઅલ એડિશન એ કોમ્યુટેટિવ છે. n plus m બરાબર m plus n લખીએ છીએ. તો આના બરાબર b raised to n plus m થશે. તો કે અહીંયા આની જરૂર નથી. તો n plus m belongs to z છે. તો phi ની ડેફિનેશન ઉપરથી phi of a raised to m equal to થશે b raised to n plus m. b raised to n plus m બરાબર થશે
b raised to n into b raised to m, b raised to n બરાબર phi of a raised to n, b raised to m બરાબર phi of a raised to m થાય. તો phi of a raised to n into a raised to m બરાબર phi of a raised to n into phi of a raised to m થાય છે. અને therefore કહી શકશું કે 5g to g dash preserves binary operation અને result 3 કહી દે તો from result 1, 2 and 3 5g to g dash is a 1 1 on top અને 3 માં prove કર્યું preserves binary operation. And therefore 5g to g dash is an isomorphism, and therefore g is isomorphic to g dash. g અને g dash એ કોઈ પણ બે infinite cyclic group લીધા હતા. તો એનો અર્થ એવો થયો કે any two infinite cyclic groups are isomorphic. તો કોઈ પણ બે infinite cyclic group એ isomorphic જ હોય. તો next એવું theorem કે any two finite cyclic group of same order are isomorphic. કોઈ પણ બે finite cyclic group હોય of same order તો એ પણ isomorphic જ હોય. તો એ પ્રૂવ કરવા માટે let g equal to angle bracket a and g dash equal to angle bracket b are finite cyclic group of order n. finite cyclic group છે અને બંનેનો order n છે એમ લેશું. order of g equal to n, order of g dash equal to n. તો આપણે જોઈ ગયા કે result prove કર્યું હતું આ મુજબ the order of a finite cyclic group and its generator are same. આપણે રિઝલ્ટ જોઈ ગયા કે the order of a finite cyclic group and its generator are same. finite cyclic group અને એના generator નો order એ સરખો જ હોય. તો g નો order n છે તો એના generator a નો order પણ n થાય. g dash નો order n છે તો એના generator b એનો order પણ n થાય. તો order of a બરાબર order of b equal to n. એના ઉપરથી આપણને રિઝલ્ટ મળે કે a raised to n equal to e થાય અને b raised to n equal to g dash નો આઈડેન્ટિટી એલિમેન્ટ e dash થાય. તો આપણે પ્રૂવ કરવું છે કે આ g is isomorphic to g dash. એ પ્રૂવ કરવા માટે એક આઇસોમોર્ફિઝમ છે એટલે કે 1 1 on top અને preserves binary operation એ કન્ડિશન સેટિસ્ફાઈ કરતો હોય એવું મેપિંગ g to g dash છે. તો એક મેપિંગ આપણે 5g to g dash આ મુજબ ડિફાઇન કરી for any a raised to m belongs to g માટે g ના એલિમેન્ટ આવા જશે કારણ g બરાબર એંગલ બ્રેકેટ a છે તો એનો અર્થ એના એલિમેન્ટ a raised to n n belongs to z એવા ફોર્મમાં હશે. g dash બરાબર એંગલ બ્રેકેટ b છે તો એના એલિમેન્ટ આવા ફોર્મમાં હશે b raised to n for each n belongs to z માટે. તો આ g ના એલિમેન્ટ a raised to m માટે આપણે આ મુજબ ડિફાઇન કરશું કે phi of a raised to m equal to b raised to m for every m belongs to z માટે. So we prove that 5g to g dash is an isomorphism. Isomorphism prove કરવા first we prove that 5 is 1 1 1 1 prove કરવા માટે
let for any a raised to m belongs to G. Gના બે એલિમેન્ટ a raised to n લેશો તો n અને m એ ઇન્ટીજર હશે belongs to Z. એના માટે આપણે 5 a raised to m equal to 5 a raised to n લેશું અને ઇમ્પ્લાય જો a raised to m equal to a raised to n થઈ જાય તો આપણે કહીશું કે 5 is 1. તો 5 a raised to m બરાબર 5 ની ડેફિનેશન મુજબ 5 a raised to m બરાબર b raised to m કહીશું. એ જ મુજબ 5 ની ડેફિનેશન ઉપરથી 5 a raised to n બરાબર b raised to n કહીશું. તો b raised to n ના ઇન્વર્સ એલિમેન્ટ વડે મલ્ટીપ્લાય કરી દઈએ બે બાજુ તો b raised to m into b raised to n નો ઇન્વર્સ એલિમેન્ટ equal to b raised to n into b raised to n નો ઇન્વર્સ એલિમેન્ટ. તો આ મુજબ થશે b raised to m into b raised to minus n equal to b raised to n minus n એટલે કે b raised to 0 થશે અને b raised to 0 બરાબર g dash નો આઇડેન્ટિટી એલિમેન્ટ e dash થશે. તો b raised to m minus n equal to e dash એના ઉપરથી શું કહે છે કે order of b divides m minus n. તો order of b બરાબર b નો ઓર્ડર n છે આપણે જાણીએ છીએ ઉપર આપણે જોઈએ તો n divides m minus n થશે. હવે n એ એલિમેન્ટ a નો પણ ઓર્ડર છે તો n ની જગ્યાએ આપણે ઓર્ડર ઓફ a લખી શકશું તો ઓર્ડર ઓફ a divides n minus m થશે. તો એના ઉપરથી a raised to m minus n equal to g નો આઇડેન્ટિટી એલિમેન્ટ એ થશે. a raised to m minus n બરાબર થાય a raised to m into a raised to minus n equal to a થશે. તો બંને બાજુ આપણે a raised to n વડે મલ્ટીપ્લાય કરી દઈએ તો a raised to m into a raised to n અને એનો ઇન્વર્સ એલિમેન્ટ નો મલ્ટીપ્લિકેશન એટલે જેનો આઇડેન્ટિટી એલિમેન્ટ એ થઈ જાય into a raised to m બરાબર g into a raised to n છે. બંને બાજુ a raised to n વડે મલ્ટીપ્લાય કરવી છે તો a raised to m equal to a raised to n થશે. તો equal to a raised to m equal to a raised to n થાય છે. તો આમ આપણે ગ્રુપ G ના એલિમેન્ટ a raised to m અને a raised to n માટે 5 a raised to m equal to 5 a raised to n લીધું હતું અને પ્રૂવ કર્યું a raised to m equal to a raised to n and therefore કહીશું 5g to g dash is 1 મેપિંગ. હવે વન ટુ મેપિંગ પ્રૂવ કરવા માટે g dash કોડોમેન g dash નો કોઈ પણ એલિમેન્ટ b raised to m લઈ લે તો m એ belongs to z હશે એટલે કે ઇન્ટીજર હશે. તો for m belongs to z a raised to m belongs to g હોય અને 5 ની ડેફિનેશન મુજબ 5 a raised to m equal to b raised to m થાય. તો આમ કોડોમેન ગ્રુપ g dash નો કોઈ પણ એલિમેન્ટ b raised to m લીધો તો એના માટે ગ્રુપ ડોમેન ગ્રુપ g નો એલિમેન્ટ a raised to m મળે છે કે જેથી 5 a raised to m equal to b raised to m થાય છે. and therefore કહીશું 5g to g dash is onto mapping અને રિઝલ્ટ 2 કહી દેશો 1 માં રિઝલ્ટ 1 માં આપણે 5 is 1 એ પ્રૂવ કર્યું હતું. હવે આપણે પ્રૂવ કરીશું કે 5 reverse binary operation. તો એ માટે let any element a raised to m a raised to n belongs to g so where nm belongs to z હશે. એના માટે 5 a raised to m into a raised to n equal to આ મુજબ થવું જોઈએ કે 5 a raised to n into 5 a raised to m થવું જોઈએ તો આપણે કહીશું કે 5 reverse binary operation. તો equal to 5 a raised to m અને a raised to n નો મલ્ટીપ્લિકેશન a raised to m plus n થશે. m અને n બંને ઇન્ટીજર છે તો તેનો એડિશન એ પણ ઇન્ટીજર હોય
તો 5 a raised to m plus n બરાબર થશે b raised to m plus n 5 ની ડેફિનેશન મુજબ, અને b raised to m plus n બરાબર થાય b raised to m into b raised to n. ફરી 5 ની ડેફિનેશન મુજબ b raised to m બરાબર 5 a raised to m થાય, b raised to n બરાબર 5 a raised to n થાય. તો આમ કોઈ પણ g ના એલિમેન્ટ a raised to m, a raised to n માટે 5 a raised to m into a raised to n બરાબર આપણે પ્રૂવ કર્યું 5 a raised to m into 5 a raised to n. And therefore કહી શકશું 5g2g dash results binary operation. So from result 1, 2 and 3 આપણે પ્રૂવ કર્યું 5g2g dash is 1 1 1 2 અને Frazer's binary operation. And therefore કહી શકશું કે 5g2g dash is an isomorphism. And therefore કહી શકશું એક isomorphism g2g dash મળે છે. And therefore g is isomorphic to g dash. તો આમ હવે ફાઇનાઇટ સાયક્લિક ગ્રુપ લીધા હતા કે જેના ઓર્ડર સેમ છે એવું લીધું આપણે, તો પ્રૂવ કર્યું કે એ બંને આઇસોમોર્ફિક થાય. તો આમ કહી શકશું આપણે કે એની ટુ ફાઇનાઇટ સાયક્લિક ગ્રુપ ઓફ સેમ ઓર્ડર આર આઇસોમોર્ફિક. વધુ આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોશું.